નમસ્કાર મિત્રો, રાજેશ રાઠોડ તરફથી આપને તથા આપના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. અને શરૂ કરીએ નવા વર્ષનો પ્રથમ વિડીયો. આ વિડીયોની અંદર ગુજરાતી સાહિત્યમાં અગાઉ પરીક્ષામાં પૂછાયેલ 15 કાવ્ય પંક્તિ અને તેમના કવિ વિશે વાત કરીશું. તો આ કાવ્ય પંક્તિઓ ખૂબ જ મહત્વની છે, તો વિડીયોને શરૂઆતથી અંત સુધી ચોક્કસ જોશો. જો તમે આ ચેનલમાં પ્રથમવાર વિઝિટ કરી રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુની બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેને કારણે આવનાર નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા આપણને મળતી રહે. જનનીની જોડ સકી નહીં જડેલે લોલ, આ સુંદર કાવ્ય પંક્તિ ના કવિ કોણ છે? તો આ કાવ્ય પંક્તિ કવિ બોટાદકર રચિત છે. પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, આ સુંદર કાવ્ય પંક્તિના કવિ કોણ છે? તો આ કાવ્ય પંક્તિ હરીન્દ્ર દવે રચિત છે. મેરે તો ગીરધર ગોપાલ દુસરા ન કોઈ, આ સુંદર કાવ્ય પંક્તિ ના કવિ એમના લેખક કોણ છે? તો આ સુંદર કાવ્ય પંક્તિ મીરાબાઈ રચિત છે. ત્યાર પછીની કાવ્ય પંક્તિ, જય જય ગરવી ગુજરાત, આ સુંદર કાવ્ય પંક્તિ ના કવિ કોણ છે? તો આ સુંદર કાવ્ય પંક્તિ નર્મદ રચિત છે. એક જ દે ચિનગારી, આ કાવ્ય પંક્તિ કોના રચિત છે? તો આ કાવ્ય પંક્તિ હરિહર ભટ્ટ રચિત છે. ઉમરે ઉભી સાંભળું રે બોલ વાલમના, આ સુંદર કાવ્ય પંક્તિ ના કવિ કોણ છે? તો આ સુંદર કાવ્ય પંક્તિ મણિલાલ દેસાઈ રચિત છે. મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, આ કાવ્ય પંક્તિના કવિ કોણ છે? તો આ કાવ્ય પંક્તિ રાવજી પટેલ રચિત છે. જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, આ સુંદર કાવ્ય પંક્તિ ના કવિ કોણ છે? તો આ સુંદર કાવ્ય પંક્તિ કવિ ખબરદાર રચિત છે. ત્યાર પછીની, યા હોમ કરેની પડો ફતે છે આગે, આ સુંદર કાવ્ય પંક્તિ કોના રચિત છે? તો આ કાવ્ય પંક્તિ નર્મદ રચિત છે. વીજળીના ચમકારે મોતીડા પોરાવો પાનબાઈ, આ સુંદર કાવ્ય પંક્તિ કોના રચિત છે? તો આ કાવ્ય પંક્તિના કવિ ગંગા સતી રચિત આ કાવ્ય પંક્તિ છે. નિશાન ચૂક માફ નહીં, માફ નીચું નિશાન, આ સુંદર કાવ્ય પંક્તિ કોના રચિત છે? તો આ સુંદર કાવ્ય પંક્તિ બક ઠાકોર બળવંતરાય કલ્યાણે ઠાકોર રચિત છે. હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, આ સુંદર કાવ્ય પંક્તિ ના લેખક કોણ છે? તો આ સુંદર કાવ્ય પંક્તિ કવિ કલાપી રચિત છે. તારી આંખ નો અફીણી તારો બોલ નો બંધાણી, તારી રૂપની પૂનમ નો પાગલ એકલો, આ સુંદર કાવ્ય પંક્તિ ના કવિ કોણ છે? તો આ સુંદર કાવ્ય પંક્તિ વેણીભાઈ પુરોહિત રચિત છે. ત્યાર પછીની, ખોબો ભરીને અમે એટલું હસ્યા કે કૂવો ભરીને રોઈ પડ્યા, આ સુંદર કાવ્ય પંક્તિ કોના રચિત છે? તો આ સુંદર કાવ્ય પંક્તિ જગદીશ જોશી રચિત છે.
મને એ જોઈને હસવું હજાર વાર આવે છે પ્રભુ, તારા બનાવેલા તને આજે બનાવે છે. આ સુંદર કાવ્ય પંક્તિ કોના રચિત છે? તો આ સુંદર કાવ્ય પંક્તિ સૈદા એટલે કે હરજી લવજી દામાણી રચિત છે. આજનો આ પ્રશ્નનો જવાબ તમે અમારી કમેન્ટ બોક્સમાં જવાબ આપજો. પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, આ કાવ્ય પંક્તિ કોના રચિત છે? તો આ પ્રશ્નનો જવાબ તમે અમારા કમેન્ટ બોક્સમાં જવાબ આપજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.